તો પેલી ભેંસ હતી તો ભેંસ વેચી બકરો લાવ્યો છે મારો ગયડો કોઈ સોનો નહીં દાઢિયા તો મારે તો ગયડા ગયડ પર દુખના દાળ આવો રહેશે ને તો હવે ના થોડો પાલે નાખો તો બકરો ખાય તો ખરો થોડો ઘણો ત્યાં ખો આ તમારા રાતા ઢેરા બકરો બોલ્યો છે મારા કરતી હતી હા તમાર તો ખરો જ નહીં ઘરમાં ડોહી આઈ જા રાખી નાખા ગમમાં રાખીને આઈ ગયો તું અકના પેલા થાક લાગ્યો પગ પગ દબાય કંટાળે હું તો તમારા હોલે ગમમાં રાખવા દે તો ગયડા દાઢિયા આકુના હોય છે આવીને આવી કારી મેચ કારી મેચ જેવું મૂઠો ને પગ દબાય ખટકો રાખ આ બકરો ચારો નોખે મારા ઓવા નાખ્યો છે અરે પગ દબાય કંટાળે હું તો હેડ જલ્દી મારા ઓલે કંટાળીને આવે છે આખા ગમમાં અરે ખાવાનું બનાવ્યું કોઈ હારું આ ખીચડી વઘારી છે ખીચડી ખાવી તો ખાઈ લે કોને તો મને ખીચડી જેવો કરી નાખ્યો વઘારે વગર તું પગ દબાય કંટાળે હું તો તારા પગ બાગ નહીં પણ તારો તો ગમ ગોતડો દબાઈને પતાઈ દે તન તો હું ગોબરો તમ તો ઊંચી કઈ પસારે હમણાં વધારે બોલે તો તારા તો આ મોહીને આવ્યું છું ને એટલા તું ખાટ્યો છે તે ખાટ્યો છે પેલો ચતુરી નતો કર્યો હારો ઈકન રહ્યો હોય તો ખાવા પડે ને આઈ જો ઈકન તે મારા કિસ્મતના કરમ ફૂટ્યા તે હું તારા મોહીને આવ્યો તો મારા તો દુખના દાડા વરવા પડ્યા છે તું ગયડા વધારે બોલે નહીં ખાલી ખોટું મારા બે હાલવા પડશે બૈરામ તારો પગ દબાવ ને તારો માથું દબાવ ને હું તો જાઉં છું ઘરમાં ને એટલે હું જાઉં મારે તો થાક લાગ્યો છે લ્યો હું જાઉં કોણ તો લેર ત્યાં દુઃખમાં સુખમાં ચેટલો બકરો લઈ આલે ઈવન ત્યાં આખો દારો દૂધ પી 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 કરે છે મારે તો દૂધ પીવું નહીં કશું કરું નહીં તું હું જા ના એ ડોહી આ કલાકથી ઘરમાં હું કરો મારા બાપની સોગના ઘરમાં હું કરો કોઈ ખબર જ નહીં પડતી એ ડોહી એ હું છે ગયડા એ લોટો પોણીનો ભલ્લા તારા ભાના તરસ લાગી હ પૂછા ભાઈ મને પૂછા તારી જિંદગી ઊંઘ્યામાં જઈએ તું પોણી પા ખાવું તો નહીં કોઈ તારું લા ફટાફટ રાગા ગયા દેવા નેદી મૂકી હોય લોટો કરા દે પીવા થાય મારા તારા લાલભાનું કોમ આખો દારો લાલભા મંડી પડી હું મારું વિચારતી નહીં લાલભા કરી હું પાડી જીવું તે તાર લાલભા ચોજે તારા લાલભાનું કોમ એટલે પણ લાલભાનું અમે તું આપણો ગણો કર મારું તું કોઈ ખમાચાર પૂછ સમાચાર આવે છે જો આ ડોહાની ચિંતા નહીં કરતી બીજા ડોહાની ચિંતા કરો લ્યો આવું કરવાનું મારા કોણ તો ખબર નહીં પડતી લાલભાની ચિંતા કરો અલે આ કંકુમાં બીજા બાની ચિંતા કરે મારી ચિંતા નહીં કરતી ભાઈ તું તાર ઘરની પંચાયત કર કા અમારી પંચાયત કરવા આવ્યું હમણાં જતો રહ્યા ચતુર્ભાઈ મેલી ના તો એમ તો વણી મેલી જતી રહે તું હતો જતી રહે દે ના મળે કંકુમાન મારા પાસે મારા ઘરમાં જતી રહે તું કા બચાવ આવ્યો બચાવ નતું આપવાનું જતો રહેશે તો શું કરશો પછી જતી રહે એવું હતું આઈ મની મદા ચતુર્ભાઈ મેલી મારા હંગ હતા હમણાં બીજા જત રહી ભાઈ તારા આપવાનું નતું તું શાંતિ ઘેર જા તારી ઘરની પંચાયત કર જવું દીકુભાન તો કહ્યું કે વાય જ નહીં હમણાં જતો રહી ને કંકુમાં એટલે રસી પછી હે કંકુમાં જઈ કે કંકુમાં જઈ આપણે લેવા દેવા જા ઘરની તા આપણે મારી ચિંતા નહીં કરતી બીજો ચિંતા કરે તું બંધ થા લગે ધોકો લઈને આવી જઈને બૈરો ફાન નાખે તારો આખી જિંદગી હું જાઉં ગોમ બાજુ અમે વાંધી કંટાળી મને ગોમમાં જવા દે નહીં ચાલે ગોમના ઓટલા જઈને એવું બેહું શાંતિથી મારા બાપની સોગન જોરદાર બેહું હા યાદ આવે છે પેલો દાઢિયા ઘેર ના હોય ને તો આ તો વિચાર જ કરી મૂક્યો કે ડોશી સાયકલ પર બિહાડી લઈ આવતો મને જોવા દે દાઢિયા ઘેર આવે કે નહીં અને એના ઘેર શીરો બીરો ખાઈને જ આપવું છે પેલી વખત તો ખાવા જ નહીં દીધો એટલે આજ તો શીરો ખાવો છે વાત નહીં લઈ જો દાઢિયા મને જોવા દે સાયકલ ઊભી કરું પછી જાઉં જો બપોરના વાળમ તો નહીં દાઢિયા એ જોવા દેજે પેલા
કોઈ દેખાતો નહીં. ઓ કંકુ ડોશી, ઓ કંકુ ડોશી, એ લાલભા આયો. લાલભા, ઓહો. યાર એવું નહીં. હા ઘેર નહીં. હવે તો મને એવી મારી છે ને તમારા તો બૈરા લાલ કરી નાખે છે ડોહાએ તો ડોહો મારે તો ગયો. મને ડોશીએ ડોહાનો હું લેવા ચંપલ બંપલ ખરી. આ તો વેમેલો છે તમારું નામ લીધું ને મને તો જેટલી મારી છે મારા તો બૈરા લાલ થઈ ગયા બેહુએ કાઠું પડે છે મને આ તો. દાઢિયાનું ઘર જ તે ખોટું મોઢું હે બોલ. આમાં તો મારે તો બીજું ઘર કરવું છે. આપણે જતો રહીએ આપણે બે જણા. એવું જ વિચારો હું એ માતા જ આવ્યો તો હું ડોશી અમે ગયા ને તો લઈને અહીં ફોને ડોહો પડી રહ્યો. હવે મારે તો એના ઘરમાં કોઈ હા ખવા નહીં મને હા ખાવા દેતો નહીં ને બકરાઓ લેડિયા ભરીને આ ઉકી ખારેક જેવી મને તો કરી નાખી છે ડોહાએ તો. હા ડોશી મારી વાત હોભળ. એને તો ભલે તને ખાને જેવી કરી પણ હું તને મારા ઘેર લઈ જઈને ખાટલે ને પાટલો બિહારે. પણ તું એવા ના જેવું ના કરતો. ના નહીં કરું. લે હેર આપણે તો બે. ના ઘરે પેલો મેઠું બોલી લાગતી ગાલા ખોટાવી પછી મને તો લાકડી ના એવું નહીં કરું. તમે તો ખાટલા પાટલો બિહારે અને મારા દિલમાં જગ્યા આલે. હેલો આપણા દિલમાં નહીં ખાટલા પર જગ્યા આવજો. હાલ લેવાનો હોય રહું જ નહીં. આ એના માર ખાઈ ખાઈ તો કેવી થઈ ગઈ ડોશી. ચંપલ એના નામનો પહેરવા નહીં એ ચંપલ નાખી દે ચંપલ ને બંપલ હું તને લઈ જાઉં. ભીરે મારી સાયકલ લઈ લઉં. આ ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા છે તો આ તો જોરદાર છે. આપણી નસીબવાળી સાયકલ આ તો. તું ઘેર જોજે તો ખરી. પણ મને પહેરવાનું દુખાવા તો બી આવું. ના આપણે હેડી ને તો આ હેડે એવી નહીં. વાંધો નહીં જતા રહીએ આપણે. મારા ઘરમાં રહેવું જ નહીં હતા. બસ આપણે રહું નહીં. હેલો આ ફેરોટલા કરશે ને જાતે ખાશે. બસ મારા હંગાત જ હેડ ડોશી મારા ઘેર. શું કે છો? તને દાઢિયારાએ બહુ મારી નહીં. મારે તો બૈરામ દુખાવો થયો છે. પેલા મને દવાખાનામાં ગોળી લઈ આવજો. હા તે આપણે જતા તો દવાખાનું હોય તને દવાખાનું લઈ જાઉં. આમાં થાક લાગે બે હાલો તો ખરા. એ શીરો ખાવો સાથ તો મારતો. હું વાત છે આ જો આ દાઢિયારો મારા ડોશીને પણ આ લાલ્યાના ડોશી હંગાથી ચો જાય છે. મોનો ના મોનો પણ કોક દારમાં કારું લાગે છે મને તો. ના હોય તો કોક તો જોવાનું તો પડશે. તો થોડી ચકાસણી કરું. કોઈ દારો બોલાવતો તો શું નહીં, ચલાવતો નહીં દાઢિયાળાને. પણ આજે તો એના ઘેર જવું છે મારે. ઘેર જવું બોલાવું હમથી બોલાવું આજ તો. કારણ કે લાલ્યો લઈને ગયો છે ડોશીને. એ દાળમાં કોક કારું છે. હવે તને જીએ આમાં તલને તો દાળ તો જુદા જ કહી નાખો. પછી ને હું ઉડાડું. મારી બધા ઉડાડતા એની મારે ઉડાડી છે કે દાઢા ચેવી થી તારી બોરા તાન દાઢિયાળા હેડ આવું તારા ઘેર આજ તો ગોરા. હવે હોજ પડી આ ડોહીએ તો ફોને ના કર્યો, કોઈ ના કર્યો, સમાચાર ના મોકલાય કોઈ છોકરા ફોન. મારા સ્વાગત ઘેર બેર જવા દે, આવી ગયો અમે તો બેવા દે. મારે ઘરમાં ઊંઘી હશે ભાઈ તો ઊંઘવા જોવાનું વધારે એટલે ઊંઘી હશે સ્વાગત ઊંઘવા દે, આરામ કરવા દે. હા ના ભાઈ કે આવી ગયો ઘરો આવી ગયો દાઢિયારો ઓછો નહીં પાવીને કે છે મારી યારી ડોહી. કોઈ વાઘાને ખખડતો લાગતો નહીં મને તો ઘરમાં શક નહીં. ખાતો તો બહુ દેખાય. એ ડોહી, એ ડોહી, એ ડોહી, ડોહી ઘરમાં વધારે ઉજ્યું મને જોવા તો જવા દે નહીં ચાલે. હા હું ડોહી જોઉં મારા બાપની સોગન જોઉં પછી કહું ડોહી શક નહીં. હું કોઈ ખબર નહીં પડતી મને તો બોલતી નહીં તે. લે આ ડોહી તો ઘરમાં સહ જ નહીં. આ ચપ્પલ મૂકી જઈએ અંદર. આ મારી ડોહીનો ચંપલ. હા ના ડોહી ચો જતી રહી કોઈ ખબર જ પડતી નહીં. શું કરવાનું મને એટલું બધું ટેન્શન આવી ગયું. મારું મગજ ફરી ગયું કરવાનું. સવારે ના માર્યું હોય તો સારું હતું પણ હું થયું ગુસ્સામાં ગુસ્સામાં એવી મારી ડોહી જોરદાર મારી. મારા બાપની સોગન એવી મારી ને બૈરામ ને બૈરામ આલે. શું કરવાનું? હું કંટાળી ગયો. ડોહી ચો જતી રહી. મને બહુ ચિંતા થાય છે. મને નહીં ચાલે. ભોગવા જવું પડશે. ડોહીનું કરું કે એમાં ચોક્કસ જી હશે. આ પેલો લાલ્યો તો આવ્યો નહીં ને એની ઠાઠરી બધા એવું જ લાગે. લાલ્યો જાય લઈ ગયો લાગે. આખા ગોમનો ભા હતો ને અને શરમ ના આવી. પેલો શીરો ખાવા આવતો હતો, મોહનથાળ ખાવા તો લઈ ગયો. લઈ જા દે એ તો ખબર પડશે મને તો સમાચાર તો મળશે. દાઢાર બેહે છે આમ આટલા ચહીને આમ બે હાથ લોબા કરીને આમ શેઠ હોય બેહે છે. પૂછું તો ખરો. ઓહો
દીકુ તો હા અલે આ શું ચતુર છે? આ બે ભાઈ બે એવું કરવાનું ના તમારા ખાટલે તો ના બેહાય અલે આવું થયું ડોહા ચમ ના બે ઓમ બેહો તમે તમારા ખાટલે ના બેહો કે તમારા ઘરનું પાણી ના પીવું તમે તો મારી જિંદગી બગાડી નો સીધી અલે આ ડોહા તું બે તો કરો મારા તને એક વાત કેવી છે ખોનકી તું બે આ તમારી વાતોમાં કોઈ સાર જ નહીં ને અલે આ ડોહા ડોહી જતી રહી પાઈ આ સવારે શું કરવાનું અરે બુડા તમે શું કહો એક ચોજીએ બધું મને ખબર છે તમારી ડોશી ચોજીએ અરે ડોહા તારા જોડી તો ના આવી ને ભાઈ મારે તો એને હોનાના બેરે જ હું એને ના રાખું તને જો જઈ ડોહા બતા તો ખરો તું કઈ મને ખબર હતો ભાઈ તમે મારા ઘેર પેઢી પડ્યા હતા ને હા તમારા ઘેર કોણ પેઢી પડી તું પેલો લાલ્યો ની ઠાઠરી બોધો ડોહી ને એ લઈ ગયો લાગે તું ક્યાં માગી મને એ ખબર લઈને પડે જો સાયકલ ઉપર લઈને જતો તો સાયકલ ઉપર લઈને જતો હતો સાયકલ ઉપર કોક તો મારુતિ લાવે વાન ગાડી લાવે ઇકો લાવે તા તો સાયકલ ઉપર લઈને જો જે ને પૂની ગોળ ચોટાઈ અમુક આમ પોકો છે ખાશો નહીં તમે તો આ તો કેવું થયું ખબર હે? જોરદાર થયું મારા બાપની સોગન તું એ રોડ્યો તો અમે હું એ રોડ્યો એવું કરવાનું અરે તમને હજુ ખબર નહીં હું તો હજુ તો બીજી ડોસી લાવી દે પણ તમને તો આ દાઢા તમે કોઈ નહીં આવે ભાઈ ના આવે તો કોઈ નહીં તું સારું કહીશું સમાચાર આલ્યો ને તો કશો વાંધો નહીં તું જા અમે બેઠે બેઠે ભજન ગો સતા બઈ રે હું તો રોડ્યો રે જુગમ જોયો જોણે આવું કરો ભગવાનનું નામ લ્યો ખરાબ ના કરશો એટલે તમારું ખરાબ જ થયું વગર ખરાબ થયું અમે તું ઘેર જામાં અમે તમારા ઘેર જ જવાના. મોટું તે અમે લબડ્યા લોદરા વચ્ચે બગાડો ટંકોરો આમ ગમે એમ ઢનાન ઢનાન વાગશે તું ટંકોરો ભાઈ લેખર કર ને કામ લાકડી લઈ પછી